Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે ઉદાહરણ વિશે. સમાંતર જોડાણ અને શ્રેણી જોડાણના સમતુલ્ય અવરોધને આપણે સૂત્ર જોઈ ચૂક્યા છીએ. એના ઉપરથી આપણે બે ઉદાહરણ 12.7 12.8 આપણે લાસ્ટ લેક્ચરની અંદર જોઈ ચૂક્યા છીએ. આ લેક્ચરની અંદર આપણે એના આગળના ઉદાહરણ એટલે કે 12.9 અને કેટલાક શોર્ટ ક્વેશ્ચન આપણે જોવાના છીએ. અને જે ઇમ્પોર્ટન્ટ છે જેમ 12.7 12.8 એ બંને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન હતો એમ આમાં ઉદાહરણ 12.9 છે એ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. ઉદાહરણ 12.9 આપણને શું કહે છે તો મેં રકમ લખેલી નથી પણ આપણે આકૃતિ ઉપરથી આપણે જોઈ શકીએ છીએ કે આકૃતિની અંદર આપણને કઈ રીતનું આપેલું છે. તો આકૃતિની અંદર આપણી પાસે બે અવરોધ આ રીતે જોડેલા છે એટલે કે સમાંતર જોડેલા છે અને બાકીના ત્રણ અવરોધ છે એ આ રીતે આપણને સમાંતર જોડેલા છે. તો બે અલગ અલગ જગ્યાએ આપણે અલગ અલગ પરિપથની અંદર અલગ અલગ સ્થાને આપણને જોડેલા દેખાય છે. 12 વોલ્ટની અહીં બેટરી જોડેલી દેખાય છે, અહીં એમીટર જોડેલું છે અને અહીં આપણે કળ જોડેલી છે. તો આપણે આ રકમની અંદર જોઈએ શું આપણને કહેવા માંગે છે. તો અહીં આપણી પાસે જે વસ્તુ છે એ પહેલા આપણે લખી દઈએ. તો આપણી પાસે 5 અવરોધ છે, એમાંથી બે અવરોધ છે એ સમાંતર જોડાણમાં છે, એ પરિપથમાં અલગ જગ્યાએ છે. બાકીના બે અવરોધ છે એ બીજી રીતે સમાંતર જોડાણમાં છે, એ બીજી જગ્યાએ પરિપથની અંદર સમાંતર જોડાયેલા છે. તો અહીં આપણી પાસે R1 10 ઓહમ, R2 40 ઓહમ, આની પછી R3 R4 ને R5 30 20 અને 60 ઓહમ આપણી પાસે છે. બેટરીમાં બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણી પાસે V કેટલો આપેલો છે 12 વોલ્ટ આપેલો છે. તો શોધવાનું છે શું? પરિપથમાં આપણે કુલ અવરોધ શોધવાનો છે. તો કુલ અવરોધ શોધવા માટે આપણે શું કરીશું કે અહીં આપણી પાસે બે અવરોધ છે એ સમાંતર રીતે જોડાયેલા છે પણ પરિપથમાં અલગ સ્થાને છે. તો પહેલા આપણે અવરોધ કુલ અવરોધ શોધવો પડે અને એની પછી આનો આપણે કુલ અવરોધ શોધવો પડે, આ બીજા ત્રણ અવરોધનો કુલ અવરોધ શોધવો પડે અને એ બંનેનો આનો અવરોધ અને આનો અવરોધ એ બંનેનો આપણે સરવાળો કરીએ એટલે આપણે ટોટલ પરિપથનો કુલ અવરોધ આપણને મળી શકે છે. આ બધાનો એક સાથે આપણે ગણતરી કરી શકીએ નહીં કેમ કે બે અવરોધ અને બાકીના ત્રણ અવરોધ એ પરિપથમાં અલગ અલગ સ્થાને ગોઠવાયેલા છે. તો આપણે પહેલા શું કરીશું? સમતુલ્ય અવરોધ શોધીશું. તો R1 ફક્ત R1 અને R2 માટેનો પહેલા આપણે સમાંતર જોડાણ માટેનો સમતુલ્ય અવરોધ R ડેશ આપણે કહ્યું છે તો R ડેશ આપણે શોધીશું. RP કહીશું નહીં કેમ કે RP કહીશું તો એ કુલ અવરોધ થઈ જશે, આખા પરિપથનો કુલ અવરોધ થઈ જશે, જ્યારે આપણે RP કહેવાનું નથી, RP આપણે બાકી રાખવાનું છે. તો R ડેશ આપણે કહ્યું છે. R ડેશ બરાબર શું થશે? R1 અને R2 નું શોધવાનું છે અને આ શું છે કે સમાંતર જોડાણનો સમતુલ્ય અવરોધ છે એટલે 1/R ડેશ બરાબર 1/R1 પ્લસ 1/R2. કિંમતો મૂકીએ 1/R ડેશ બરાબર 1/R1 પ્લસ 1/R2 ની કિંમત મૂકીએ તો 10 અને 40, પાછો લસા 40 આવે છે. તો લસા તમને શોધતા આવડી ગયો છે, લાસ્ટ લેક્ચરની અંદર તમે જોઈ ચૂક્યા છો એટલે હું અહીં ગણતરી કરતો નથી. તો 40 વડે ગુણી દેવાના છે, 40 વડે ભાગી દેવાના છે એટલે 1/40 ને આપણે 40 વડે ગુણ્યા 40 વડે ભાગ્યા અને 1/10 ને 40 વડે ગુણ્યા 40 વડે ભાગ્યા અને 1/40 ને 40 વડે ગુણ્યા 40 વડે ભાગ્યા. તો 10 ચોક 40 એટલે ઉપર 4 ભાગ્યા 40 આવશે અને આ 40 ઉડી જશે એટલે 1/40 આવશે. તો છેદ સરખો થઈ ગયો છે. તો છેદ સરખો થઈ જાય એટલે છેદને એકવાર લખી દેવાનો છે અહીં અને આ 4 + 1 5 આપણે કરી દેવાનું છે. તો 5 × 40 તો 1/8 આપણી પાસે જવાબ આવે છે. તો આપણી પાસે જવાબ કોનો આવ્યો છે કે 1/R ડેશ નો જવાબ આપણી પાસે આવેલો છે. તો આપણે અહીં શું લખીશું? 1/R ડેશ બરાબર 1/8. તો આપણે આ 1/R ડેશ નથી જોતું, આપણે R ડેશ જોઈએ છે એટલે આપણે વ્યસ્ત કરી દેવાનું છે, શીર્ષાસન કરી દેવાનું છે. તો R ડેશ બરાબર 8 ઓહમ આપણને મળી જાય છે. એ જ રીતે આપણે R1 અને R2 નો શોધ્યો, એ જ રીતે આપણે બાકીના R3 R4 અને R5 જે અલગ રીતે પરિપથમાં અલગ જગ્યાએ જોડાયેલા હતા પણ કેવા જોડાયેલા છે? સમાંતર જ જોડાયેલા છે, શ્રેણીમાં જોડાયેલા નથી. નહીતર શ્રેણી જોડાણનું આપણે સૂત્ર લગાડવું પડે. તો અહીં આપણી પાસે સમાંતર જોડાણ જ છે તો આપણે સમાંતર જોડાણ માટેનો સમતુલ્ય અવરોધનું R ડબલ ડેશ કીધા, ઓલામાં R ડેશ કીધું, R ડબલ ડેશ કીધા. આ આપણે સમતુલ્ય અવરોધ મેળવીશું તો એ પણ આપણને કુલ પરિપથનો કુલ અવરોધ આપણને નથી મળતો. આ પણ આપણને શું મળે છે? પરિપથમાં જે નીચેના ભાગે અલગ જગ્યાએ અવરોધ જોડાયેલા છે એનો આપણને અવરોધ મળે છે. તો 1/R ડેશ બરાબર R ડબલ ડેશ બરાબર 1/R1 પ્લસ 1/R2 પ્લસ 1/R3. કિંમતો મૂકી દઈએ છીએ આપણે 30 20 અને 60. લસા શોધીએ તો લસા આપણને 60 મળે છે. તમે તમારી રીતે શોધી શકો છો, તમારે ચેક કરી લેવો એકવાર. તો 1/30
30 ને આપણે 60 વડે ગુણ્યા 60 વડે ભાગ્યા, અહીં પણ આપણે 1/20 ને 60 વડે ગુણ્યા 60 વડે ભાગ્યા, અહીં આપણે 1/60 ને 60 વડે ગુણ્યા 60 વડે ભાગ્યા, તો 30 દુ 60, તો 2/60 મળશે આપણને. અહીં મેં ડાયરેક્ટ લખી દીધેલું છે. 20 તરી 60 એટલે 3/60 મળશે, અને 60 ઉડી જશે એટલે 1/60 મળશે. તો છેદ સરખા છે, છેદને આપણે એકવાર લખી દેવાના છે, અને ઉપર અહીં 2 વધ્યા છે, અહીં 3 વધ્યા છે, અને અહીં 1 વધ્યા છે, તો અહીં 2 3 અને 1 આપણે લખી દીધેલા છે. તો આ શું આવ્યું? 1/r ડબલ ડેશ આવ્યું છે. આપણે 1/r ડબલ ડેશ આપણે જોતું નથી, આપણે ખાલી r ડબલ ડેશ જોઈએ છે. તો 1/r ડબલ ડેશ બરાબર અહીં આ બધાનો સરવાળો કરો એટલે 6/60, 6 એટલે 1/10, r ડબલ ડેશ બરાબર 10 ઓહમ આપણને મળી જાય છે. તો r ડેશ આપણને કેટલો મળ્યો? 8 ઓહમ. r ડબલ ડેશ આપણને મળ્યો 10 ઓહમ. તો હવે આપણે કુલ અવરોધ શોધવો હોય તો કુલ અવરોધ શોધવો હોય તો આપણે આનો મળ્યો છે 8, આનો મળ્યો છે 10, તો 8 + 10 એટલે કે 18 આપણને મળી જાય છે. તો પરિપથનો કુલ અવરોધ માટે આપણે શું કરીશું? હવે આપણી પાસે પરિપથનો કુલ અવરોધ આપણને rp મળ્યો છે, તો અહીં આપણે rp લખી દેવાનું છે. rp બરાબર r ડેશ પ્લસ r ડબલ ડેશ, r ડેશ બરાબર 8 અને r ડબલ ડેશ બરાબર 10, એટલે rp આપણને કેટલો મળશે? 18 ઓહમ આપણને મળે છે. પરિપથમાંથી વહેતો કુલ વિદ્યુત પ્રવાહ શોધવાનો છે. તો વિદ્યુત પ્રવાહ શોધવાનો છે, તો I આપણે શોધવાનું છે. R આપણે શોધી ચૂક્યા છીએ, અને V આપણને રકમમાં 12 વોલ્ટ આપી દીધેલું છે. તો આપણે ઓહમનો નિયમ આપણી પાસે છે, તો ઓહમના નિયમનું સૂત્ર મૂકી દઈએ. V બરાબર IR. આપણે I શોધવાનો, I ને કરતા બનાવો. I બરાબર V ભાગ્યા R. V બરાબર 12 વોલ્ટ મૂકી દેવાના છે. R બરાબર 18 આપણે શોધ્યા આગળ, તો 12 ભાગ્યા 18 કરીશું એટલે 0.67 એમ્પિયર આપણને જવાબ મળશે. તો આ રીતે આપણે I શોધી શકીએ છીએ. એકદમ ઈઝી દાખલા છે. હવે આપણે શોર્ટ ક્વેશ્ચન જોઈએ. શોર્ટ ક્વેશ્ચન છે, ઇમ્પોર્ટન્ટ છે, જે તમારી બુકની પાછળ, ટોપિકની પાછળ જે વધારાના પ્રશ્નોત્તર આપેલા છે એમાંથી આપણે લીધેલો છે. તો આકૃતિ તમને આપેલી છે. આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ કે અહીં આપણી પાસે અવરોધ જોડેલા છે શ્રેણીની અંદર, પણ આપણે વોલ્ટેજ એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ખાલી આ અવરોધનો જ જોવાનો છે. એટલે કે આ અવરોધના બે છેડા વચ્ચે જ આપણે વોલ્ટમીટર લગાડેલું છે. જો આપણે ત્રણ અવરોધનો વોલ્ટેજ શોધવો હોત તો અહીં આપણે વોલ્ટમીટર આવી રીતે આપણે લગાડે, પણ આપણે માત્ર આ જ અવરોધનો જોતો છે એટલે આપણે અહીં વોલ્ટમીટર લગાડેલું છે. એ જ રીતે આપણે આ દાખલાની અંદર આપણે એક દાખલો એ રીતે આપણે ઉમેરી શકીએ, ભાઈ ખાલી 8 આ અવરોધ છે ત્યાં આપણે વોલ્ટમીટર લગાડીએ તો વોલ્ટેજ કેટલું મળે. એ રીતે આપણે 5 નું પણ શોધી શકીએ. તો આપણને શું કરે છે? બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V શોધવાનો છે આપણે. તો આપણે શું કરીએ? આપણી પાસે છે શું? આપણી પાસે પહેલા એ લખી નાખીએ. તો R1, R2 અને R3 આપણી પાસે છે. R1 5 ઓહમ, R2 8 ઓહમ અને R3 12 ઓહમ છે આપણી પાસે. વિદ્યુત સ્થિતિમાનનો તફાવતમાં આપણી પાસે 2 વોલ્ટ, 2 વોલ્ટ અને 2 વોલ્ટ છે, એટલે કે V1, V2 અને V3 આપણી પાસે આપેલા છે. શ્રેણી જોડાણ છે, તો શ્રેણી જોડાણની અંદર સમતુલ્ય અવરોધનો સરવાળો થાય તો RS આપણે RS બરાબર R1 + R2 + R3, 3 3 નો આપણે સરવાળો કરીએ તો 5 + 8 + 12, તો ટોટલ RS આપણને કેટલું મળે છે? 25 ઓહમ મળે છે. તો પરિપથનો આપણે શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ RS આપણને 25 ઓહમ મળે છે. કુલ વિદ્યુત સ્થિતિમાન આપણે શોધવું હોય તો કુલ વિદ્યુત સ્થિતિમાન V બરાબર V1 + V2 + V3, તો આ ત્રણેયનો સરવાળો કરીએ તો 2 + 2 + 2 એટલે કે 6 વોલ્ટ આપણને કુલ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણને મળે છે. હવે આપણે બીજું શું શોધવાનું છે? તો પરિપથમાં વહેતો કુલ વિદ્યુત પ્રવાહ શોધવાનો છે. કુલ વિદ્યુત પ્રવાહ શોધવાનો છે, તો આપણી પાસે વોલ્ટેજ એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે, અવરોધ આપણી પાસે છે, તો આપણે I શોધી શકીએ ઓહમના નિયમ મુજબ. I બરાબર V બરાબર I RS. RS કેમ લખ્યું? કેમ કે શ્રેણી જોડાણ છે. તો I આપણે વિદ્યુત પ્રવાહ શોધી નાખીએ. વિદ્યુત પ્રવાહ ઉપરથી જ આપણે ખાલી જે ત્રીજા નંબરનો R3 અવરોધ હતો એનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત શોધી શકીશું. કેમ કે આપણને ખ્યાલ હોય કે વોલ્ટેજ આપણી પાસે છે બેટરીમાં 2 + 2 + 2 એટલે 6 વોલ્ટ આપણી પાસે છે, અને આપણે I શોધી નાખીએ તો આપણે કોઈ પણ અવરોધનો આપણે વિદ્યુત સ્થિતિમાન શોધી શકીએ. તો અહીં I બરાબર V ભાગ્યા RS. V ની કિંમત મૂકી દીધી છે 6, RS ની કિંમત આપણે મૂકી દીધી 25, તો 6 ભાગ્યા 25 એટલે 0.24 એમ્પિયર આપણને મળે છે. તો આ એમીટરનું અવલોકન બતાવશે. તો એકમની અંદર આપણને એવું કીધું છે કે ભાઈ એમીટર કયું અવલોકન બતાવે અને વોલ્ટમીટર કયું અવલોકન બતાવે. એમીટર કયું અવલોકન બતાવશે કે ભાઈ વિદ્યુત પ્રવાહ કેટલો વહે છે પરિપથની અંદર, કુલ વિદ્યુત પ્રવાહ કેટલો વહે છે એ એમીટર બતાવશે, અને વોલ્ટમીટર શું બતાવશે? કુલ વિદ્યુત સ્થિતિમાન બતાવશે. પણ અહીં આ આકૃતિની અંદર વોલ્ટમીટર અહીં જોડેલું છે એટલે ખાલી આ ત્રીજા નંબરનો અવરોધ છે R3 છે 12 ઓહમ વાળો, એનો જ
વોલ્ટેજ બતાવશે. જો અહીં વોલ્ટમીટર જોડેલું હોત તો કુલ વિદ્યુત આખા વિદ્યુત પરિપથનો એ શું બતાવશે? વોલ્ટેજ બતાવે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બતાવે. તો અહીં આપણે હવે શું કરવાનું છે? 12 ઓહમ અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાન તફાવત જોતો છે. તો આપણે R3 બરાબર આપણી પાસે શું છે? 12 ઓહમ થઈ ગયો. ઓહમના નિયમ મુજબ આપણે V બરાબર IR કરવાનું છે. V બરાબર IR, I આપણને ખબર છે 0.24 છે. અને R3 R આપણે શું લખીશું? જે આપણી પાસે R3 છે એ જ આપણે R લખીશું. એટલે અહીં આપણે R3 લખી દેવાનું છે. તો V બરાબર IR3 એવું લખી દેવાનું છે. R3 બરાબર આપણી પાસે 12 છે. તો 12 ગુણ્યા 0.24 એટલે 2.88 વોલ્ટ આપણને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળશે. એટલે કે વોલ્ટમીટર કયું અવલોકન બતાવશે? 2.88 વોલ્ટેજ આપણને બતાવશે. તો એમીટરનું અવલોકન અને વોલ્ટમીટરનું અવલોકન આપણને મળી જાય છે. તો આપણે લખી શકીએ જવાબની અંદર. ખ્યાલ આવી ગયો? એટલે આ રીતે તમને હવે 8 ઓહમ વાળું આપણે શોધી શકીશું, આરામથી શોધી શકીશું. આપણે શું કરીશું કે અહીં V બરાબર IR2 કરીશું. તો I બરાબર આપણી પાસે 0.24 છે અને R2 આપણી પાસે કેટલા હતા? 8 હતા. તો 8 ગુણ્યા 24 કરીશું, ભાગ્યા આપણે 100 કરીશું. તો શું થાય છે? 192 આવે છે. એટલે કે 1.92 વોલ્ટ આપણને મળી જાય છે. એ જ રીતે આપણે ત્રીજા નંબરના અવરોધનો આપણે શોધી શકીશું કે આપણને I કેટલો આપેલો છે? 0.24. તો આપણે ત્રીજા નંબર માટે શોધીશું. પહેલા નંબરના અવરોધ માટે શોધીશું. તો V બરાબર IR1, I બરાબર 0.24. R1 આપણને કેટલું આપેલું છે? 5 આપેલું છે. તો 24 ગુણ્યા 5 ભાગ્યા 100 કરીશું. 5 ચોક 20, 0 વધી આવી 2, 5 દુ 10, 11 12, 120 આવે છે. ભાગ્યા 100 એટલે કે 1.20 આવે છે. તો 1.20 વોલ્ટ કોનો? 1.20 એટલે કે 1.2 વોલ્ટ આપણને કોનો મળે છે? આનો આપણને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળે છે. એટલે કે જો ખાલી અહીં આપણે વોલ્ટમીટર જોડ્યું હોત તો 1.2 વોલ્ટ આપણને મળે. તો આ રીતે આપણે કોઈ પણ અવરોધ હોય કે વિદ્યુત બલ્બ હોય કે વિદ્યુત ઇસ્ત્રી હોય કે કંઈ પણ વિદ્યુતના કોઈ પણ સાધનો મૂકેલા હોય તો એ સાધનના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે આ રીતે શોધી શકીએ છીએ. તો હોમવર્કની અંદર આપણે આ બંને કરી નાખવાના છે. ઉદાહરણ 12.9 છે, ઇમ્પોર્ટન્ટ છે, તો એ પણ ખાસ કરી દેવાનું છે. તો વિડીયોની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે અને સમાંતર જોડાણ અને શ્રેણી જોડાણના સમતુલ્ય અવરોધના સૂત્રના મદદથી તમને દાખલા ગણતા આવડી ગયા હશે. છતાં પણ કંઈ પણ કન્ફ્યુઝન હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. વિડીયો જોવા માટે ખૂબ આભાર. થેન્ક યુ. ટેક કેર.